अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। स्वस्ते श्री गणेशाय नमः। भगवते वासुदेवाय नमः। भगवते तं शरणं प्रपद्ये। वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नम् कुरु मे देव। सर्वकार्येषु सर्वदा वंशे करं नवनीरदाभा पीतांबरा फलधरोष्ठ
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।
की जय उमापति महादेव की जय पवन सुत हनुमान जी महाराज की जय सदगुरु भगवान की जय प्रेम से बोलो नमः पार्वती पतये हर हर महादेव દિવસની કથાનો પ્રારંભ કરતા ભગવાનના વાંગમય સ્વરૂપ ભાગવતજી મહારાજના ચરણોમાં મારા માતા પિતા ગુરુ મહારાજ એમના ચરણોમાં અહીં પધારેલા વડીલ માતા પિતાઓ તેમજ જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ તત્વ દિવ્ય આત્માને વ્યાસપીઠથી મારા વંદન. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
सात दिवसीय श्रीमद् भागवत सप्ताह ज्ञान यज्ञ अज्ञान यज्ञना प्रथम दिवसना मंगल प्रारंभ में थोड़ी भगवत चर्चा करिए। इमना पूर्वे प्रार्थना नु एक पुष्प भगवान ठाकुर जी ना चरणारविंद में समर्पित करिए। आवो रोजनो आपणो आ क्रम रहेशे। मंगलाचरण थया पछी गोविंद दामोदर स्तोत्रनो पाठ करी अने कथामां मंगल प्रवेश करीशुं। आइए बड़े भाव के साथ सब लोग गाइए। करारविन्दे नपदारविन्दम् मुखारविन्दे सर्वे मिलित्वा
समवाप्य योगम् पुण्यानि नामानि पठन्ति नित्यम् गोविन्ददामो धर्माधरेति सुखम् शयाना निलये निजेपि नामानि विष्णो प्रवदन्ति मर्त्या ते निश्चितं जिह्वे सदेवं भज सुन्दराणि नामानि कृष्ण स्यमनोहराणि समस्त भक्त्यारे तिविनाशनानि गोविन्द दामो धर्माधरेति सुखावसाने इदमे बसारम् दुखावसाने इदमे वग्नेयम् देहावसाने इदमे वरगोकुलेश गोपाल गोवर्धन नाथ विष्णु जिह्वे दामो धर्माधवेति गोविन्द दामो धर्माधवेति गोविन्द माधव स्तोत्र नो पाठ जे प्रेमे करे दामोदर दया दाने सहज गोलोक संचरे दामोदर दया सहजे गोलोक
संचरे सहज गोलोक संचरे। बोलिए श्री बाल कृष्ण भगवान की जय। श्री सुखदेव जी महाराज की जय। श्री व्यास भगवान की जय। श्री सरस्वती माता की जय। श्री ब्रजधाम हरिपुर गिरना आंगणे सिंगाड़ा परिवार द्वारा आयोजित 7 दिवसीय श्रीमद् भागवत सप्ताह ज्ञान यज्ञ अने आज्ञान यज्ञना मुख्य यजमान श्री विठल भाई मोहन भाई सिंगाड़ा, श्री वजू भाई विठल भाई सिंगाड़ा, श्री घनश्याम भाई विठल भाई सिंगाड़ा अने आ समस्त सिंगाड़ा परिवार पितृओना मोक्षार्थे स्वर्गस्थ कांताबेन विठ्ठलभाई सिंगाड़ाना दिव्य आत्माना मोक्षार्थे 7 दिवसीय भागवत ज्ञान यज्ञमां प्रथम दिवसमां उपस्थित रहेला तमाम वडिलो माताओ आमंत्रित मेहमानश्रीओ तेमज मीडियाना माध्यमथी आ कथानुं रसपान करी रहेला तमाम भाविक भक्तोनुं सिंगाड़ा परिवार हार्दिक स्वागत करे छे अने आप सबने यजमान परिवारना व्यासपीठ तरफथी जाजा करीने जय श्री कृष्ण। सोरठ आ गीरमा खूब सुंदर भव्य अने दिव्य आ भागवत ज्ञान यज्ञ अने आ ज्ञान यज्ञमां सिंगाड़ा परिवार जारे निमित्त बन्यो छे त्यारे सौ प्रथम एक वार तालियोना नादथी आ सिंगाड़ा परिवार ने आपणे वधावीए। घनश्यामभाई अने विलासबेन आ बधा परिवारे भेगा मळी અને જ્યારે આવું સુંદર સંકલ્પ કર્યો છે કાવણી સાહેબે કહ્યું એમ આજ આનંદ આજ ઉછરંગ આજ નયનું માને સખી અમારા આંગણે આજે કંચન વર્ષો મેઘ। તો આજે આનાથી રૂડો દિવસ કયો હોય કે સ્વયં ભગવાન ઠાકોરજી આપણા ઘરે પધારે તો એનાથી વધારે આનંદ તો ક્યાં દિવસમાં હોય। આપણા દીકરાની ઘરે આપણા પરિવારમાં કોઈ સ્નેહ સંબંધીમાં નાનું બાળક જન્મે અને આનંદ થાય એ તમારો લૌકિક આનંદ છે, પણ જ્યારે પરમાત્મા તમારા ઘરે પધારે અને તમને જે આનંદ થાય એ આ દુનિયાનો અલૌકિક આનંદ તમારી જીવનનો હોય છે।
અલૌકિક આનંદ. મેં શબ્દનો પ્રયોગ કર્યો કે પિતૃમોક્ષાર્થે કથા છે. આ શબ્દ એટલા માટે મેં પ્રયોગ કર્યો છે કે તમારી માનસિકતા જે આપણી છે, એ માનસિકતાને, તમારી માનસિકતાને જરા પણ આમ દુઃખ ન લાગે એટલા માટે મેં શબ્દ પ્રયોગ કર્યો છે કે પિતૃઓના મોક્ષાર્થે. પણ મારી ભાષામાં કહું તો, જેના પિતૃઓને ભગવાનનું ધામ મળી ગયું હોય, જેને મોક્ષ મળ્યો હોય, એના ઘરે ભગવાન ઠાકોરજી પધારે. તમારા પિતૃઓને મોક્ષ ગતિ મળી ગઈ છે એટલા માટે ભગવાન અહીંયા પધાર્યા છે. તમારી ભાવનાઓને દુઃખ ન લાગે એટલા માટે મેં શબ્દ પ્રયોગ કર્યો પિતૃમોક્ષાર્થે. બાકી તો પિતૃમોક્ષાર્થે કથાની, જ્યારે જેના પિતૃઓ રાજી થાય એના ઘરે ભગવાન આવે, બાકી મા બાપ જેના રાજી ન હોય એની ઘરે ભગવાન તો હું હારો સંબંધી ન આવે. જેના પિતૃઓ રાજી થયા છે, કોઈ એમ કહે ભગવાન રાજી થાય તો પૈસા મળે, ભગવાન રાજી થાય તો ના, એક વાત યાદ રાખજો, મહાપુરુષોને શાસ્ત્રોને કહેવું પડ્યું છે કે જ્યારે પરિવારમાં સંપત્તિ અને સંતતિની જે વૃદ્ધિ થાય છે, ત્યારે સંપત્તિ અને સંતતિની વૃદ્ધિ માટેનું એકમાત્ર જો કોઈ કારણ હોય તો એ માત્ર ને માત્ર આપણા પિતૃઓના આશીર્વાદ છે. પિતૃઓના આશીર્વાદ વગર સંતતિ અને સંપત્તિની વૃદ્ધિ ન થાય કોઈ દિવસ. તો આ સંતતિ અને સંપત્તિની વૃદ્ધિ પિતૃઓના આશીર્વાદથી, અને સંપત્તિની વૃદ્ધિ ન થાય તો આવડી મોટી કથા, આવડા મોટા ડોમ કેમ બંધાય? છોકરા ઘણા બધા હોય પણ પૈસા ન હોય તો ડોમ કેમ બાંધવા? આ સંતતિ અને સંપત્તિ બે અહીંયા ભગવાને આ શિંગાળા પરિવાર ઉપર કૃપા કરી છે, અને આજ ઠાકોરજી પધાર્યા. ઘણા સમયથી જેની જોતા હતા આપણે વાટું, અને મંગલ દિવસ આપણા આંગણે આવી અને ઉભો રહી ગયો. આજે પ્રથમ દિવસ છે ને, એટલે થોડી ઘણી હું, જો કે આમ તો હવે મારે નહીં આપવી પડે, કારણ કે મને આમ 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 હું હરેશભાઈને જોઈ ગયો ને તો મને અહીંયા ધરપત થઈ ગઈ, મારે બધી સૂચનાઓ પણ બંધ થઈ ગયું, કામ થઈ ગયું. નહીં તો અમુક અમુક જગ્યાએ મારે ન કરું કે પહેલાં એન્કરિંગ કરવાનું, પછી કથા કરવાની, પછી પાછું એન્કરિંગ કરવાનું, બે રોલ કરવાના, તો એ કવર તો એક જ આપે. બાપ, આજે સુંદર મજાનું આયોજન. અને સુંદર કરતા આવડું મોટું આયોજન આ નાના ગામમાં કર્યું છે ને, એટલે મને એમ થાય છે કે આ લોકોએ કંઈક તો વિચાર્યું હોય છે. હું આમથી આવ્યો ને તો મારી ગાડી આમ ગામડામાં નીકળીને, તો આમ નીકળી જાય ને પછી જોઈ જાય વાહે વાલી પાછી ગાડીમાં પાછળ જોઈ જાય ને રાધે રાધે, તો એકબીજાને આમ કે એ તો અગિયાર હાલો એ કહેવાય. મેં કીધું હવે તમે હાલો, હું જાઉં છું. છેક વિસાવદરથી લોકોને ખબર છે કે અહીંયા હરિપુરમાં કથા છે. અમારી અમારો મૂળ કહેવાનો ભાવાર્થ છે, આટલા આખા પ્રંગણાને ખબર છે કે હરિપુરમાં શિંગાળા પરિવાર ભાગવતની કથા બેસાડે છે, ભાગવતની કથા બેસાડે છે. અને આમ પણ સુવાસ ફેલાતા વાર ન લાગે. તમે જુઓ હમણાં આ છેક તમારી બાજુ ઉડે, સુવાસ મારી સુધી પહોંચે, અને આને કોઈ રોકી ન શકે. હવે તમે ગમે તેમ કરો, આને ન રોકી શકો તમે. આજે કેટલો આનંદ છે આ પરિવારને, ભગવાન અમારા ઘરે પધાર્યા. પણ આજે આ ભાગવતના પહેલા જ પ્રારંભમાં તમને કહી દઉં, તમને જેટલો આનંદ છે એના કરતા વિશેષ આનંદ આજે અંતરિક્ષમાં રહેલો એ સ્વર્ગસ્થ કાંતાબેનના આત્માને આનંદ હશે. મારા દીકરાઓએ ઠાકોરજીને મારા ઘરે બોલાવ્યા, ભગવાનને મારે ઘરે પધરાવ્યા. આજે આજે એનો જીવ, એનો આત્મા પ્રસન્નતાની અનુભૂતિ કરતો હશે કે છોકરાઓને, મારા દીકરાઓને ભગવાને સંપત્તિ તો આપી જ છે, પણ એ સંપત્તિનો આજે એણે સદુપયોગ કર્યો, અને એ સંપત્તિના સદુપયોગને લઈ અને મા બાપ રાજી થાય. જ્યારે દીકરાઓ સારું કામ કરે ને, ત્યારે મા બાપની છાતી ગજગજ ફૂલે કે મારા દીકરાએ સારું કામ કર્યું છે. તો આજ એક માનો આત્મા ખૂબ પ્રસન્ન બન્યો હશે, પિતૃઓ ખૂબ રાજી થયા હશે,
મોહન બાપાનો આ આખો પરિવાર ખૂબ પ્રસન્ન થયો હશે કે અમારા ઘરે આજે ભગવાન પધાર્યા છે. એમાં શ્રીમદ ભાગવત, ભાગવત એટલે હું હંમેશા કહેતો રહ્યો છું કે ભાગવત બિન સાંપ્રદાયિક ગ્રંથ છે. ભાગવતને અને સંપ્રદાયને કોઈ સંબંધ હોતો જ નથી. આધ્યાત્મ અને ગરીબી એને કોઈ સંબંધ નથી, ભૌતિકતા અને શ્રીમંતાઈ એનો કોઈ સંબંધ નથી. અને આને કોઈ સંબંધ નહીં. કે પૈસા હોય ત્યાં જ ભગવાન જાય, ગરીબ હોય એ પૂજા ન કરી શકે, આવું કશું જ નથી. અને જો ગરીબ હોય પૈસાથી જ માત્ર ભગવાનની પૂજા થતી હોત તો જુનાગઢમાં તો રાજાય થઈ ગયા. પણ આ દુનિયાના વિશ્વના નકશામાં તમે ગમે તેને પૂછો જુનાગઢ કોનું, તો એમ જ કહેવાય નરસિંહ મહેતાનું, રહેવાનું તો ઝૂંપડું. ભગવાન ભાવથી બજાય છે, ઈશ્વર ભાવથી બજાય છે, નહીં કે તમારા પૈસાથી, તમારી ભૌતિકતાથી, તમારી શ્રીમંતાઈથી પરમાત્મા પ્રસન્ન થાય. એટલે સંસ્કૃતમાં એક સુભાષિત લખ્યું, ભાવે હી વિદ્યતે દેવો તસ્માદ ભાવો હી કારણમ. ભાવથી જ પરમાત્મા રાજી થાય છે. અને તમે જેટલી નજર કરવી એટલી કરી લો, જેટલા પણ ભગવાનની પાસે, ભગવાન જેના જેના ઉપર પ્રસન્ન થયા, જેના જેના ઉપર પરમાત્માએ કૃપા વરસાવી છે, એમાં એક પણ વ્યક્તિ પૈસાવાળો નથી. ચાહે તમે નરસિંહ મહેતાને લ્યો, ચાહે તમે સુદામાને લઈ લ્યો, ચાહે તમે પેલી સબરીબાઈને લઈ લ્યો, ચાહે પેલી શકુબાઈને લઈ લ્યો, ચાહે પેલી જનાબાઈને લઈ લ્યો, તુકારામને લઈ લ્યો, એકનાથને લઈ લ્યો, ગમે તેને તમે નામ યાદ કરો, આમાંથી એક પણ માણસ પાસે મોટો બંગલો હોય અને પરમાત્મા એના ઉપર રાજી થયા હોય એવો દાખલો જ નથી. રહેવા નથી ઝૂંપડું અને જમવા નથી જુવાર, અને એવાની ઘરે પરમાત્મા પ્રગટ થાય. અને એની ત્યાં એકવાર નહીં, આપણે તો એવા એટલા ભાગ્યશાળી છીએ કે હરિપુર જુનાગઢની બાજુમાં આવ્યું, ઓલો 52 વખત જુનાગઢ આવ્યો છે, દ્વારકાથી અપડાઉન કરાવ્યું છે નરસિંહ મહેતાએ. એમાં એ ગર્વો ગઢ ગિરનાર ભગવાન દત્તાત્રેયની જ્યાં આમ ઊંચા ડુંગર ઉપર બિરાજમાન હોય, ગુરુનું સ્થાન કેટલું આમ ઊંચું બતાવ્યું સાહેબ દત્તાત્રેય. નહીં તો તમે જ્યાં નજર કરો ને ત્યાં બધા માતાજીઓ છે, ખુદી ઉપર છે, બધા માતાજીઓ ડુંગરા ઉપર બેઠા છે. આ એક જુનાગઢ ગિરનાર એવો છે કે એમાં ગુરુ દત્ત ઉપર બેઠા બિરાજમાન છે. બાપ દત્તાત્રેય ગુરુનું પદ ઉપર છે, અને એની આ શીતળ છાયામાં, એની આ પાવન ધરામાં આપણે બેઠા છીએ. અને આ ગિરનારની ગોદમાં બેસીને કથા કરવાનો આનંદ, આ ગીરમાં કથા કરવાનો આનંદ છે. શ્રીમદ ભાગવત એક કથા પરબ છે, બિન સાંપ્રદાયિક ગ્રંથ છે. એટલા માટે તો કૃષ્ણને કૃષ્ણમ વંદે જગતગુરુ કહ્યા છે. જગતગુરુ શા માટે? આખી દુનિયાને કંઠી બાંધી એટલે? ના, કંઠી બાંધી એટલે જગતગુરુ ન થઈ જવાય, પણ આખી દુનિયાના એક એક જીવાત્માને સંબોધન કરીને, એને ધ્યાનમાં રાખીને, એને મધ્યસ્થ બનાવીને, એને જેને ઉપદેશ આપ્યો છે, ઉપદેશ આપે અહીંયા તમને, એક વ્યક્તિને માધ્યમ બને અને લાગુ પડે આખા વિશ્વને, એવો જેનો ઉપદેશ શ્રીમદ ભગવદ્ ગીતા, બિન સાંપ્રદાયિક ગ્રંથ. અને એનો ગાનારો ભગવાન કૃષ્ણ, કૃષ્ણમ વંદે જગદગુરુ. ભગવાન એટલે જગદગુરુ બન્યા છે. આખી દુનિયામાં કઈ ઘેરે ઘેરે કંઠી બાંધવા નથી ગયા, એનો ઉપદેશ જ એક કંઠી બની ગઈ છે. એના ઉપદેશ માત્રથી આ દુનિયાનું શ્રેય થયું, આ દુનિયાનું કલ્યાણ થયું છે. તો એવા ભગવાન કૃષ્ણ અને આ કૃષ્ણની પાવન ગાથા, ભગવદ્ ગીતા એટલે ભગવાનનું ગાયેલું, અને શ્રીમદ ભાગવત એટલે ભગવાનનું ગવાયેલું. ઓલું ભગવાનનું ગાયેલું, આ ભગવાનનું ગાયેલું.
કેટલા લોકોને ખબર છે શ્રીમદ ભાગવત અને શ્રીમદ ભગવદ્ ગીતા બે એક જ છે? કેટલા લોકોને ખબર છે? હાથ ઊંચો કરો જરા. આ આપણી 7 દિવસની સ્કૂલ છે. તમે જે અગાઉ અત્યાર સુધીમાં ભણ્યા છો ને, 8મું 9મું 10મું કોલેજ એન્જિનિયરિંગ, આ બધું તમારું જીવિકાનું જ્ઞાન હતું, અને અહીંયા જે બેઠા છો આ જીવનનું જ્ઞાન ચાલે છે. ઓલી સ્કૂલમાં તમને પૈસા કેમ કમાવા એ મળે, એ શીખવા મળે, ક્યાંથી કમાવા એ શીખવા મળે, અને આ સ્કૂલમાં તમારા કમાયેલા પૈસા ક્યાં વાપરવા એ શીખવા મળે છે. અહીંયા સાહેબ મળેલું જીવન કેમ પસાર કરવું એની આ પાઠશાળા છે, એનું આ જીવન છે, એની આ એક આ સ્કૂલ છે. તો મને એ જવાબનો જવાબ દો અહીંયા કે શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત આ બે એક જ ગ્રંથ છે. આવી કેટલા લોકોને ખબર છે? ખબર છે કોઈને? નહીં. આ બે અલગ અલગ છે એવું કોને ખબર છે? એ કોઈને ખબર નથી. આ બેમાંથી એક ગ્રંથ આ ભારતમાં અસ્તિત્વમાં જ નથી એવી કોને ખબર છે? છે આ હિન્દુ ધર્મમાં ગ્રંથ છે? પહેલી વાત તો એ કહું, તમારા આ બાજુ આમ જવાબ દેવાનો રિવાજ ખરો? હું તો આમ થોડોક આગવાઈને વયો ગયો તો એટલે નથી ખબર. આ બાજુ અહીં થોડોક આગુ આવ્યો તો 2-3-4 વર્ષ થઈ ગયા છે મને ખબર નહીં. મોણપરી આવ્યો તો અહીંયા હું, મોટી મોણપરી ફેસિયા પરિવારની કથા હતી. પણ હવે આ બાજુમાં આમ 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 ઠાકોરજીએ આમ જોયું છે એટલે હવે આ બાજુ કથાઓ કદાચ મારા ખાતે થાય તો થાય. આપણે આપણું આ બાજુ હવે હાલે તો હાલે એમ. રેશભાઈ એમ એમ ઉપાધિ નથી. આવતા વર્ષે આપણે આ આ જે કથા મંડપ છે ને આના 15 કિલોમીટરમાં 2 કથાઓ આવતા વર્ષે છે આપણી. એક કથા દિવાળી અને એક કથા આવતા ચૈત્ર મહિના. આવતા ચૈત્રમાં છે ને પાછી કંઈ હરિપુરમાં. બાદલપુરમાં છે. બાદલપુર ક્યાં આવ્યું? અહીંયા નજીક આવ્યું. બાદલપુરમાં છે અને દિવાળીએ ઇટાળી છે ભવાનભાઈ રંગાણીને ત્યાં. ચૈત્ર મહિનામાં આમ શું છે, 6-8 મહિનાનો ગેપ રહી ને તમને લોકોને કામ કરવાની મજા આવે ને મને તમને લોકોને પાછા અહીં બિહારવાની મજા આવે. શા માટે 3 ઉપમા આપી અને 3 ઉપમા આવી જ શું કામ આપી? નદી કહ્યું અને પરબ કીધું અને આને ઔષધિ કીધી. મૂળ કારણ શું? એક જ માત્ર કારણ છે, નદીમાં કોઈ જગ્યાએ કોઈ સંપ્રદાયવાદ હોતો નથી. ગમે તે વ્યક્તિ આવીને એમાં સ્નાન કરી શકે. આ દુનિયાનો તમામ જીવ એમાં સ્નાન કરી શકે એટલા માટે આને નદી કહી છે. આ ભાગવતની ગંગાને કોઈ પણ સ્વીકારી શકે. સાહેબ ભગવાન ભાગવતનું મહાત્મ્ય પદ્મપુરાણમાં ગાયું છે. ભાગવતજીમાં મહાત્મ્ય નથી લખ્યું, પદ્મપુરાણ અંતર્ગત આ મહાત્મ્યની અહીંયા થોડી વાતો બતાવી છે. અને આમ પણ આ દુનિયાનો નિયમ છે કે માણસ પોતે કંઈ પોતાના વખાણ પોતાની જાતે ન કરી શકે. આ ગ્રંથ કેટલો મહાન છે એનો મહિમા પદ્મપુરાણે ગાયો. પદ્મપુરાણ એમ કહે છે, પુરાણેષુ ચ સર્વેષુ શ્રીમદ ભાગવતમ પરમ. ભાગવત એક પરમ ગ્રંથ છે. કારણ યત્ર પ્રતિપદમ વિષ્ણુર ગીયતે બહુધર્ષિભી. આ ગ્રંથ એટલા માટે પવિત્ર છે, એટલા માટે મંગલ છે, એટલા માટે પરમ છે કે એમાં જેટલા પણ ઋષિમુનિઓ થયા એ બધાએ માત્ર ને માત્ર વિષ્ણુના જ ગુણાનુવાદને ગાયા. યત્ર પ્રતિપદમ વિષ્ણુર ગીયતે બહુધર્ષિભી, એવો પાવન ગ્રંથ આ. એ પાવન ગ્રંથની આ ગાથામાં મહાત્મ્યની અંદર ભગવાન સૌ પ્રથમ કૃષ્ણને વંદન કર્યા છે, સૌ પ્રથમ પરમાત્માને વંદન કર્યા છે. ભાગવતનું મહાત્મ્ય પ્રારંભ થાય અને મહાત્મ્યમાં મંગલાચરણ થયું અને મંગલાચરણ અનુષ્ટુપ છંદનું આ મંગલાચરણ
32 અક્ષરોનું મંગલાચરણ, કારણ કે ભગવાનના પરમાત્માના લક્ષણો પણ 32 બતાવ્યા છે શાસ્ત્રોએ. 32 લક્ષણા ભગવાન છે અને એ 32 લક્ષણા ભગવાનનું મંગલાચરણ પણ 32 અક્ષરોમાં પ્રારંભ થયું અને ભગવાન ગાય છે એમને. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. અહીંયા આગળ ત્રણ વાત બતાવી. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વપત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય અને એટલા માટે શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. આ ત્રણ વસ્તુ જેની સારી છે એટલા માટે પરમાત્માને વંદન કર્યા છે, કૃષ્ણને વંદન કર્યા છે. ભગવાન કેવા છે? સચ્ચિદાનંદ રૂપાય. ભગવાન સચ્ચિદાનંદ રૂપ છે. સચ્ચિદાનંદ રૂપનો અર્થ બતાવ્યો સત ચિત અને આનંદનું જે રૂપ છે. સતથી શાશ્વતતા બતાવી. શાશ્વત એટલે કે જે નાશવંત નથી એ સત છે. પરમાત્મા સત સ્વરૂપ છે. પરમાત્મા જ્ઞાન સ્વરૂપ છે. જ્ઞાન એ શાશ્વત છે, નાશવંત નથી. આપણે ભૂલી ગયા હોય એટલે એનો અર્થ એવો નથી કે જ્ઞાન નાશવંત છે. જ્ઞાન તો છે જ, પણ તમે ભૂલી ગયા છો. હરિના નામનો આનંદ છે તો આ હરિના નામનો આનંદ, એ આનંદનું મૂળ રૂપ પરમાત્મા છે. તો ભગવાનનું રૂપ સારું થયું ને, ભગવાનનું સ્વરૂપ સારું છે ગમે એવું છે આપણને, કારણ કે શાશ્વત છે, કોઈ દી નાશ પામે એવું છે નહીં. ચૈતન્ય છે, કોઈ દી હાલતું ચાલતું બંધ નહીં થાય, ચૈતન્ય છે. અને છેલ્લે વળી પાછું આનંદ છે એટલે આપણે આનંદ જ મળ્યા કરે. એટલે ભગવાનનું રૂપ આપણને ગમ્યું, ભગવાનનું સ્વરૂપ સારું છે. સત ચિત્ત અને આનંદની મય ભરેલું છે એટલે પરમાત્માનું સ્વરૂપ સારું થયું હોય, ભગવાનનું સામર્થ્ય સારું છે. રૂપ સારું હોય પણ કામ કરવાની કોઈ આમ આમ આવડત જ ન હોય તો એની કોઈ કિંમત ન થાય. રૂપ સારામાં સારું હોય પણ કામ કરવાની કોઈ આપણને આમાં આવડત ન હોય તો આપણા રૂપની કોઈ આ ગામમાં કિંમત ન કરે. પરમાત્માનું સામર્થ્ય સારું છે. કેવું સામર્થ્ય છે? વિશ્વોત્પત્યાદિ હેતવે. આ દુનિયાનું સર્જન કરે છે, આટલું મોટું સામર્થ્ય છે ભગવાન. વિશ્વની ઉત્પત્તિ કરે છે પરમાત્મા. અને તો આનાથી મોટું તો સામર્થ્ય કોઈનું આ દુનિયામાં છે જ નહીં. એટલે પરમાત્માનું સ્વરૂપ પણ ગમ્યું, પરમાત્માનું સામર્થ્ય પણ ગમ્યું. પણ સ્વરૂપ અને સામર્થ્યની કિંમત ત્યારે થાય, અગત્યની વસ્તુ તમારામાં હોવી જોઈએ. તો બાકી રૂપ સારું હોય તો એમ કઈ કોઈ કિંમત એમ તમને કઈ પગે નહીં લાગવા માંડે. બાકી હજી સુધીમાં કોઈ દીયા આ ધોળા ધોળા ગધેડા બિચારા કોઈ પગે નથી લાગ્યું એને, પણ ગાય કાળી હોય તો એને પગે લગાય છે. ઘોડો કાળો હોય તો એના ઉપર વરાજો બેહે છે, ન કે ગધેડા કેટલા રૂપાળા હોય એના ઉપર બેસી ન જવું જોઈએ, ન બેસે કોઈ. રૂપની માત્ર કિંમત નથી, તમારા તમારા સામર્થ્યની પણ કિંમત છે. એટલા માટે કહ્યું તાપત્રય વિનાશાય. ભગવાનનો સ્વભાવ છે તાપત્રય વિનાશાય. આ દુનિયાના જેટલા પણ જીવાત્માઓ છે એના તાપ અને સંતાપને હરી લેનારા છે પરમાત્મા. અને એટલા માટે ભગવાનને કહ્યું શ્રીકૃષ્ણાય વયમ નુમઃ. એટલે પરમાત્માને વંદન કર્યા છે, હરિને વંદન કર્યા. ભગવાનનું રૂપ સારું, ભગવાનનું સામર્થ્ય સારું, ભગવાનનો સ્વભાવ સારો છે. દુનિયાના તાપ અને સંતાપને હરી લેનારા છે એ હરિ છે. ભક્તજનાનામ ક્લેશમ હરતિ ઇતિ હરિ. ભક્તોના જે ક્લેશને હરે છે એ હરિ છે, દુઃખને દૂર કરે છે એ ભગવાન છે. આ વાક્ય ઉપરથી એક વાત નક્કી થાય કે ભગવાન કાંઈ ચાર હાથ વાળો જ હોય એવું જરૂરી નથી.
અહીંયા જો ભગવાન સ્વયં ભાગવતમાં એમ કહ્યું હોય કે ભક્તજના નામ ક્લેશમ હરતી ઇતિ હરિ, તો કઈ ભગવાન ચાર હાથ વાળો જ હોય જરૂર નથી, કારણ કે આ દુનિયામાં તો ઘણા બધા એવા લોકો છે કે એના દુઃખ તો બે હાથ વાળો મનુષ્ય દૂર કરી દે છે. તો આનો સીધો અર્થ થયો કે આપણા માટે તો આપણું દુઃખ દૂર કરે એ જ આપણો ભગવાન હોય છે, પછી ચાર હાથ વાળાની જરૂર નથી, બે હાથ વાળો. અને ચાર હાથ વાળો આવશે તો આપણે એને સ્વીકારી નહીં શકીએ. આપણા દુઃખને દૂર કરવા માટે થઈ અને આપણા છોકરા આપણી તૈયારી કરે, આપણે ક્યાંક દીકરો આવે અને દીકરો મોટો થઈને આપણું દુઃખ દૂર કરવાનો હોય, હવે દીકરો બે હાથ વાળો આવે તો આપણે સ્વીકારીએ, ચાર હાથ વાળો આવે તો આપણે સ્વીકારીએ? કોઈ દિન સ્વીકારીએ. પરમાત્મા છે એ બે હાથ વાળો પણ બનીને આવી શકે છે. ભક્તજના નામ ક્લેશમ હરતિ ઇતિ હરિ, માણસના દુઃખને દૂર કરે એ ભગવાન છે, એ હરિ છે. તો સૌ પ્રથમ ભગવાન કૃષ્ણને વંદન કર્યા. કૃષ્ણને વંદન કર્યા પછી જેણે કૃષ્ણને ગાયા છે, આ ભાગવતને જેને ગાયું છે, એવા પરમ શ્રદ્ધે ભગવાન સુખદેવને વંદન કર્યા છે. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહા પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુસ તમ સર્વભૂતરદયમ મુનિમાનતોસ્મિ. તમ સર્વભૂતરદયમ મુનિમાનતોસ્મિ. કેવા સુખદેવજીને વંદન કર્યા? તો કહે છે મુનિઓમાં પણ જે મહામુનિ તરીકે મુનિઓ પણ જેને આદર અને સન્માન આપે છે એવા સુખદેવજી મહારાજને વંદન કર્યા. સ્વયં ભગવાન વેદવ્યાસ જેની પાછળ પાગલ બન્યા, પુત્રેતિ તન્મયતયા, પુત્રના એ સ્નેહમાં જે પાગલ બન્યા છે અને જે સતત ઘૂમે છે. યમ પ્રવ્રજંતમ અનુપેતમપેત કૃત્યમ. પ્રવ્રજંત, પ્રવ્રજંત એટલે એનો અર્થ છે કે જે ગયા છે કોઈ દી પાછા આવવાના નથી. જે નીકળી ગયા છે, જેનું વિચરણ પાછું એનું એનું આગમન થવાનું નથી એ પ્રવ્રજંતમ છે. પ્રવ્રજંતમ જેને હજી પણ યજ્ઞોપવિત સંસ્કાર થયા નથી, એટલે તો કહ્યું દ્વય અષ્ટાવર્ષ. 16 વર્ષની ઉંમરે સુખદેવજી મહારાજ જન્મ લે છે, જન્મ લેતાની સાથે જ ઘર છોડીને નીકળે છે. જેને યજ્ઞોપવિત સંસ્કાર હજી કર્યા નથી અને મહાપુરુષો ભગવાન વેદવ્યાસ એમ કહે છે જેને કંઈ કરવાનું બાકી રહેતું નથી, આવી જેની ઉપમા છે. સોનું છે, સોનું, સોનાને સોનું જ કહેવાય, પણ કોઈ માણસ એમ કહે કે આ 24 કેરેટ છે એટલે ન્યા સોનાની લિમિટ આવી ગઈ, ન્યાની એક એક મર્યાદા બંધાઈ ગઈ, બસ હવે આનાથી આગળ ન હોય કાંઈ. એમ અહીંયા કહ્યું કે જેને યજ્ઞોપવિત સંસ્કાર થયા નથી અને જેનું કંઈ કરવાનું બાકી રહેતું નથી, જેને કંઈ કરવાનું પણ નથી એવા સુખદેવજી મહારાજ. યમ પ્રવ્રજંત મનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ. પુત્રમાં જે તન્મય બન્યા ભગવાન વેદવ્યાસ, એવા વેદવ્યાસજી મહારાજ અને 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 એ સુખદેવ તો સતત ઘૂમે છે, ભ્રમણ કરે છે. સદૈવને માટે જેનું ભ્રમણ ચાલુ છે, જેણે આ દુનિયા માટે પોતાનો જન્મ લીધો છે, સદૈવને
સંસાર માટે આ જગત માટે જેનું અહીંયા અહીંયા પ્રાગટ્ય થયું છે, જેનો જન્મ થયો છે. આ દુનિયામાં ચાર વસ્તુ એવી છે કે જેણે આ દુનિયા માટે, પરોપકાર માટે એમણે જન્મ ધારણ કર્યો છે. સરોવર તરુવર સંતજન ચોથાઈ બરસે મેઘ પરમાર્થને કારણે ચારો ધરિયા દે. સરોવર તરુવર સંતજન, સરોવર એટલે કે સરોવર, એને કોઈ દિવસ ત્યાં કોઈ જ્ઞાતિવાદ ન હોય, એની પાસેથી તમામ વ્યક્તિઓ જલપાન કરી શકે, તમામ વ્યક્તિ સરોવરમાં સ્નાન કરી શકે. સરોવર તરુવર એટલે વૃક્ષ, વૃક્ષ એ પોતાના માટે નહીં, પોતે તડકો સહન કરે અને છાંયો બીજાને આપે છે. સરોવર તરુવર સંતજન, સંત પોતાના માટે જીવન ન જીવે, દુનિયાના લોકો માટે જીવન જીવે. અને ચોથાઈ વરસે મેઘ, આકાશમાંથી વરસાદ વરસે, પોતાના માટે ન વરસે, એ બીજા માટે વરસે છે. પરોપકારાય વહંતી નદ્યઃ, બીજાના ઉપકાર માટે, બીજા માટે કલ્યાણ માટે થઈ નદીઓ વહે છે. પરોપકારાય વહંતી નદ્યઃ, પરોપકારાય ફલંતી વૃક્ષઃ, વૃક્ષો ફળ આપે છે, પણ કોના માટે? બીજા માટે. ઝાડવા કોઈ દી એના ફળ ખાધા એવું આ દુનિયામાં આપણે જોયું નથી. એનો પરોપકારી આત્મા છે, પરોપકારી જીવ છે, ફળ બીજા માટે આપે છે. અને પરોપકારાય દોહ્યંતી ગાવઃ, ગાયોને દોવામાં આવે છે, એ દૂધ આપણે કોઈ દિવસ ગાયને પાછું પાઈ દીધું હોય એવા દાખલા નથી, એ દૂધ આપણે જ પીતા હોઈએ છીએ. તો આ સંતનું ભ્રમણ સમાજના કલ્યાણ માટે છે. અને એ સુખદેવજીને વંદન કર્યા અને હવે નેમિષારણ્યની પાવન ભૂમિમાં નેમિષારણ્યની આ પાવન ધરામાં આ કથા હવે ભાગવત ક્યાં ચાલે છે એની વાત, આ કથા ક્યાં ચાલી રહી છે? તો એક વખતના સમયે 88,000 ઋષિમુનિઓ અને સુત નામના મહાપુરાણી જ્ઞાન સત્ર ભરીને બધા બેઠા છે. અને એ જ્ઞાન સત્રમાં કથાના પીપાસુઓ એવા શૌનક અને કથાના વક્તા એવા સુત નામના મહાપુરાણી કથા જ્ઞાન યજ્ઞ કરવાનું નક્કી કર્યું. શ્રોતાઓ છે શૌનક અને વક્તા છે સુત પુરાણી. તો વક્તા અને શ્રોતા કેવા હોવા જોઈએ એનું નિરૂપણ અહીંયા ભગવાન વેદવ્યાસે કર્યું છે. નૈમિષે સુતમાસીન અભિવાદ્ય મહામતે. સુત, સુત એટલે વક્તા છે. અને વક્તા કેવો હોવો જોઈએ? તો કહ્યું કે વક્તા હંમેશના માટે મહામતિમાં હોવો જોઈએ. નૈમિષે સુત માસિનમ અભિવાદ્ય મહામતિમ, ભાગવતનો વક્તા મહામતિમ હોવો જોઈએ, બુદ્ધિશાળી હોવો જોઈએ. અને ભાગવતના શ્રોતા કેવા હોવા જોઈએ? તો કહ્યું કથા અમૃત રસા સ્વાદ કુશલ શૌનકો બ્રવિત, બ્રવિત એ ભાગવતના શ્રોતાઓ, ભગવાનની કથાના શ્રોતાઓ રસાસ્વાદ હોવા જોઈએ, કથામાં કુશળ હોવા જોઈએ. કથા અમૃત રસાસ્વાદ કુશલ શૌનકો બ્રવીત, શૌનકો બ્રવીત. શૌનક એવા છે, એવા શ્રોતાઓ છે જે કથામાં કુશળ છે, રસને પીવા માટે જે તત્પર છે, એવા શ્રોતાઓ. અને જ્યાં સુધી વક્તા મહામતિમ ન મળે, શ્રોતાઓ કુશળ ન હોય, ત્યાં સુધી કથામાં આનંદ આવે નહીં. હવે હું તમને અહીંયા ગમે તેમ કરીને તમને આમ આમ કથા કીધા કરું, પણ તમને કથામાં આમ આમ રસ ન પડતો, તમને એમ થાય કે હવે ઘડીક બેહીને વ્યા દઈએ હમણાં,
તો એ કથામાં આનંદ ઉપજે નહીં. અને તમને આનંદ ન આવે એટલે એટલું યાદ રાખવાનું, ગમે તેવો વક્તા લઈ આવો, તમને આનંદ ન આવે એટલે વક્તા કોઈ દિવસ કથા ન ચડે, વક્તાને કોઈ દિવસ કથા કહેવાનો આનંદ ન આવે. એટલે તો તમારા પ્રત્યુત્તરની અમે રાહ જોતા હોઈએ કે અમે કહીએ, કંઈક વાત કરીએ એટલે તમારા તરફથી પ્રત્યુત્તર મળે તો ખબર પડે કે આ બધું દૂધ દોણામાં જાય છે. બાકી હાંભેલાની ધારે વરસાદ થાય અને કીધું હોય બાપાએ એની માએ, જા છોકરા ફળિયામાં ગાગર મૂક્યા, ભરાઈ જાય એટલે લઈ આવજે. વરસાદ રહી જાય, બારે મેઘ ખાંગા થઈ ગયા હોય, ગાગર ન ભરાય કારણ એ ઊંધી મૂકીને આવ્યું હોય. બારે મેઘ ખાંગા થાય તો પછી એ આપણા ન આવે. એમાં આપણું જ્યાં સુધી માનસ પટેલ ખુલશે નહીં, મનને અહીંયા તમે ખોલશો નહીં, તમારા કાનોને ખુલ્લા મૂકીને જ્યાં સુધી વાણીને ગ્રહણ નહીં કરો ત્યાં સુધી કદાચ ગમે તેટલી અહીંયાથી વાતો નીકળે એ બધી તમે તમને આમ તમારી આજુબાજુમાંથી ડાયવર્ઝન થઈને વહી જાય. વાતો ડાયવર્ઝન ન થઈ જાય એટલા માટે તમે તમારા કાનના રસ્તાઓને ખુલ્લા રાખજો. તો સુત નામના મહાપુરાણી શૌનક ઋષિઓ બધા બધા ભેગા થઈને બેઠા છે અને એ સમયે શૌનકે પ્રશ્ન કર્યો, શૌનકે પ્રાર્થના કરી છે. અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સૂતાખ્યાહિ કથા સારમ મમ કર્ણ રસાયણ. મમ કર્ણ રસાયણ, અહીંયા એમ કહ્યું મારા કાનમાં રસ રેડો અને એ પણ રસાયણ. તમે જુઓ, ન કીધું અહીંયા, તમે ઔષધિ ન કીધી, પણ એમ કીધું સુતાખ્યાહિ કથા સારમ મમ કર્ણ રસાયણમ, મારા કાનમાં રસ રેડો. આ રસાયણ એટલે શું? મેં હમણાં કહ્યું હતું ત્રણ વસ્તુ આપણા અહીંયા પ્રચલિત છે, ઔષધિ, આસવ, ઔષધિ અને રસાયણ. આસવનો અર્થ છે જે નશો કરવા માટે લેવામાં આવતો પદાર્થ, એટલે એને આસવ કહેવાય, આસવ. ત્યારબાદ ઔષધિ, શરીરમાં કોઈ રોગ થાય અને રોગ થયા પછી રોગને મટાડવા માટે જે દવા લેવામાં આવે એને ઔષધિ કહેવાય, પણ રોગ જ ન થાય એના માટે જે પીવામાં આવતું જે પદાર્થ છે એને રસાયણ કહેવાય. આસવ, ઔષધિ અને રસાયણ. તો અહીંયા એમ કહ્યું, બાપજી અમને ઔષધિ નહીં, અમને મમ કર્ણ રસાયણમ, અમારા કાનમાં કર્ણ રસાયણ, અમારા કાનમાં રસ રેડો, અમારા કાનમાં રસાયણ રેડો. અને કેવું રસાયણ? અમારા જીવનમાં રહેલો અજ્ઞાન રૂપી જે અંધકાર છે એનો નાશ થઈ જાય. પવિત્રમાં પણ પવિત્ર કરનારું પાત્ર, પવિત્ર કરતા પણ પવિત્ર છે એવો આનંદ, અને એ આનંદના દેનારા સ્વયં ભગવાન કૃષ્ણ પ્રાપ્તિ કરમ, અમને કૃષ્ણની પ્રાપ્તિ થાય એવું કોઈ સાધન બતાવો, એવું કોઈ સાધન સંભળાવો, એવી કથાઓ બતાવો. ગુરુદેવ, આકાશમાં એક સૂર્ય ઉગે ને તો આખી ધરતીને પ્રજ્વલિત કરે, તો તમે તો કરોડો સૂર્ય સમાન છો. અજ્ઞાન વિધ્વંસ કોટી સૂર્ય સમપ્રભા, અજ્ઞાન રૂપી અંધકારને નાશ કરવા માટે હે કરોડો સૂર્ય સમાન સુત નામના મહાપ્રાણી, અમે આપને પ્રાર્થના કરીએ છીએ, આપ અમારા અજ્ઞાનને મિટાવો, આપ અમારા અજ્ઞાનમાંથી અમને જ્ઞાનની ઓર લઈ જાઓ. અને ગુરુ એક જ માણસ, એક માણસ તમને અજ્ઞાનથી અંધકારથી અંજવાળી દે. તમસો માં જ્યોતિર્ગમય, તમને અંધારામાંથી તમને અંજવાળા તરફ લઈ જાય, ઊંડા અંધારેથી પરમ તેજે તું લઈ જા, અસત્યો માહેથી પરમ સત્ય તું લઈ જા, એવા ગુરુને વંદન કર્યા. અગર યે વિડિયો આપકો પસંદ આયા હો તો લાઇક કરેં ઓર શેર કરના મત ભૂલિયે, સબસ્ક્રાઇબ કરેં લક્ષ્ય ટીવી ચેનલ કો, હા ઓર બેલ આઇકોન પર ક્લિક કરના મત ભૂલિયેગા લેટેસ્ટ વિડિયો સબસે પહેલે પાને કે લિયે.